અરે બાપ, જેના કુળમાં કુળદેવ ચામુંડા હોય ને એના આમ કોલર થોડોક ઊંચો રાખવાનો બાબો, કારણ કે તમારી કુળદેવ 2 મુખ વાળી ને 18 ભુજા વાળી છે. એને સમરો તોય તમારું કામ થઈ જાય. ધેર ઇઝ નો ડાઉટ બીકોઝ ઓફ વી આર સન ઓફ સરકાર ચામુંડા વાળા મારા બાપ. તો જય માતાજી મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે ફરીથી એક માતાજીનું જોરદાર વિડીયો એડિટ લઈને આવી ગયા છીએ, જે તમે સ્ટાર્ટિંગમાં ડેમો જોઈ જ લીધો હશે. તો આજે આપણે એવું જ જોરદાર માતાજીનું વિડીયો એડિટ કરવાના છીએ. તો પૂરેપૂરું જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો આપણે આ વિડીયો એડિટિંગ ચાલુ કરીએ. અને મિત્રો, વિડીયોમાં યુઝ થતું બધું જ મટીરિયલ ટેલિગ્રામમાં છે, તેથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો આપણે આ વિડીયો એડિટિંગ ચાલુ કરીએ. 3, 2, 1